જય હિન્દ જય ભારત કેમ છો મજામાં આ તો આપણા ગુજરાતીઓની આદત છે પ્રશ્ન પણ જાતે પૂછે ને જવાબ પણ જાતે આપે કેમ છો પણ મારે પૂછવાનું જવાબ પણ મારે આપવાનો ઓકે મેઇન ટોપિક પર આવીએ તો આજનો ટોપિક જો નો ધ ડિફરન્સ છે તો પ્રોનન્સિએશન બેઝડ જ છે રાઈટ નો ધ ડિફરન્સ ઘણીવાર એવું થાય છે કે આપણે અમુક શબ્દો અલગ અલગ સ્પેલિંગ હોવા છતાં પણ એક જ સરખો ઉચ્ચાર કરતા હોય પ્રોનન્સિએશન સેમ રાખીએ તો એ બહુ ખોટી વસ્તુ છે કે જેનાથી અર્થનો અનર્થ થઈ જાય તો આજે હું સર્ટેન પેર્સ લઈને આવ્યો છું કે આપણે પેર જોઈએ છે કે જેના સ્પેલિંગ પણ અલગ છે તો ઉચ્ચાર પણ અલગ છે પણ આપણી ભૂલ થઈ જાય છે કે આપણે એને એક જ સરખો ઉચ્ચાર આપી દઈએ છે જે ખોટું છે તો પેર જોઈએ સ્પેલિંગ સાથે જોઈએ છે LATE લેટ LET લેટ ધ્યાન રાખજો LATE લેટ LETE લેટ GATE ગેટ GET ગેટ પણ મોટા ભાગની જગ્યામાં આપણે શું સાંભળીએ છીએ ગેટ બંધ કરી દેજો ગેટ કે ગેટ રાઈટ ઇટ ઇઝ GATE ગેટ એન્ડ GETE ગેટ MATE મેટ ક્લાસમેટ બેન્ચમેટ આપણે મેટ જ બોલીએ મેટ ધીસ ઇઝ MATE મેટ રાઈટ MET મેટ MATE મેટ આપણે કે મેટ શું છે ફ્રેન્ડ રાઈટ એઝ અ વર્બ તો યુનાઇટ મેટ ને એઝ અ વર્બ યુઝ કરીએ તો યુનાઇટ થઈ જાય એક કરવું ભેગા થવું મેટ MATE મેટ MATE મેટ તો બીજા કોઈ આ જ પેર રિલેટેડ વર્ડ હોય તો કમેન્ટ બોક્સમાં લખો તમને પણ આઈડિયા હોય તો આ પેર મેચ કરતા હોય તો બીજી પેર જોઈએ SOW સો SAW સો સો આઈ સો યુ આઈ સો યુ મતલબ સો નો મતલબ તો જુદા બાબુ આઈ સો યુ હું તમને બાબુ છું એમ ના ના આઈ સો યુ મેં તમને જોયા આઈ સો યુ આપણે વાત કરીએ છીએ ROW રો ROW રો ROW રો ROW રો ને ડ્રોઈંગ ડ્રોઈંગ કરી ડ્રોઈંગ અને ROW રો કાચું કરી LOW લો LOW લો બેચલર ઓફ લો કે બેચલર ઓફ લો તો બેચલર ઓફ લો LOW લો LOW લો સેમ રાઈટ આગળ જોઈએ બહુ બહુ ઇન્ટરેસ્ટિંગ છે અહીંયા જોઈએ અર્થનો અનર્થ તો હવે થવાનો છે WASTE વેસ્ટ WEST વેસ્ટ ધ સન સેટ્સ ઇન ધ વેસ્ટ નોટ ધ સન સેટ્સ ઇન ધ વેસ્ટ વેસ્ટ ના મતલબ હવે જો મજાની વાત કરીએ TASTE ટેસ્ટ TEST ટેસ્ટ કેવું લાગે કે કોઈ એવું કે આઈ વોન્ટ ટુ ટેસ્ટ યુ એક્ચ્યુઅલી એનો કહેવાનો મતલબ એવો છે કે મારે તમારી પરીક્ષા કરવી છે એને બોલવાનું છે આઈ વોન્ટ ટુ ટેસ્ટ યુ નહીં ગુસ્સો આવે ને ઓબ્વિયસ TASTE ટેસ્ટ TEST ટેસ્ટ PASTE પેસ્ટ પેસ્ટ કરીએ ને આપણે વસ્તુ પેસ્ટ અને PEST પેસ્ટ લાઈક પેસ્ટિસાઇડ્સ કરીએ ને કેમ પેસ્ટિસાઇડ્સ કરીએ કે આપણે બધી પેસ્ટ હોય અને કોઈ વ્યક્તિને કેવું હોય ને પેસ્ટ કે યુ આર પેસ્ટ ઓફ માય લાઈફ બલા આપે ને બલા જેવું વ્યક્તિ હેરાન કરી મૂકનાર વ્યક્તિ એને પણ PEST પેસ્ટ કહેવાય તો આના જેવો જ એક વર્ડ BEST બેસ્ટ ઓફ લક બેસ્ટ ઓફ લક શું સાચું છે લખો કોમેન્ટ બોક્સમાં 1 કે 2 બેસ્ટ ઓફ લક ઓર બેસ્ટ ઓફ લક BEST બેસ્ટ મેઇન તો હવે આવશે આપણને એક વસ્તુનો ખ્યાલ નથી આવતો કે આપણે બારાક્ષરી સરસ શીખીએ છે તો એમાં શ શ અને સ શીખીએ છે પણ શીખ્યા પછી બધી વસ્તુ સ બધી વસ્તુ સ પર જ હોય છે પછી SHIP તો પણ સીપ SIP તો પણ સીપ ખોટું છે ને SHIP શીપ SHEEP શીપ SIP સીપ SHAVE શેવ રાઈટ SAVE સેવ હા તમે બેંકમાં જાઓ છો શું કરવા જાઓ છો સેવિંગ અને હેરડ્રેસર ને ત્યાં જાઓ છો શું કરવા જાઓ છો શેવિંગ પછી એવું ના થાય કે આઈ એમ ગોઈંગ ટુ શેવિંગ ઇન ધ બેંક એન્ડ આઈ એમ ગોઈંગ ટુ સેવિંગ ઇન ધ બેંક એન્ડ એટ ધ હેરડ્રેસર શોપ તો શેવિંગ એન્ડ સેવિંગ SHAME શેવ SAME સેવ ઘણી બધી વાર આપણે એવો પ્રસંગ જોયો છે કે જ્યારે કોઈ નાનું બાળક આમ જ આવતું હોય ને નેકેડ આવતું હોય તો આપણે એને કહીએ છીએ સેમ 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 હવે જો બાળક સમજી શકતું હોય તો તમારા પર હશે કેમ કે તમે એને એવું કહો સેમ સેમ આપણે સરળ જ છે એક્ચ્યુઅલી તમારે કહેવાનું છે શું શેમ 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 રાઈટ અને તમે કહો છો સેમ સેમ તો આ શેમ અને સેમ
રાઈટ, ખ્યાલ આવે છે ને? પ્રોનન્સિએશન થોડું ડિફર થશે ને, બહુ બધો મતલબ બદલાઈ જશે. બીજું જોઈએ, સૌથી મોટી તકલીફ તો એ છે કે ગુજરાતમાં બહુ જ ઓછી જગ્યાએ સેલ આવે છે, બધી જગ્યાએ સેલ જ આવે છે. SEL સેલ આવ્યું છે, હવે દિવાળી આવશે ને તો બધી બહુ દુકાનોમાં સેલ આવશે. એકચ્યુઅલી સેલ તો એ લોકો રેગ્યુલર કરતા હોય છે, હવે જ આવીને સેલ, ઇટ્સ સેલ, રાઈટ? ખરાબ જે કહીએ ને, જે વિનાશ કરવા માટે સૌથી એક્ટિવ ફોર્સ હોય ને એને આપણે બેલ કહીએ. તો આ પ્રોનન્સિએશન પણ બહુ મેટર કરે છે. એવું નહીં કે આપણે આના અર્લિયર વિડીયોમાં શીખ્યા છે 10 વર્ડ્સ, હાઉ ટુ પ્રોનન્સ 10 વર્ડ્સ કરેક્ટલી ઇન ઇંગ્લિશ, એના જેવું જ આ પણ બહુ મેટર કરે છે. તો આને પણ બહુ જ કાળજીથી શીખજો, અને ફરીવાર આવી કોઈ ભૂલ ના થાય એની કાળજી આપણે રાખીશું. હોપ કે તમને આમાં પણ મજા આવી છે. આવા હજુ પણ બીજા વિડીયો આવે છે, રેગ્યુલર વર્ડ્સ કે જે આપણે મિસપ્રોનન્સ કરીએ છીએ એને એમાં પણ કરેક્શન કરીએ છીએ. આજના વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય ભારત.